नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग, तमारू स्वागत छे। गई वक्त आपणे मापनी पद्धति में एक पद्धति भण्या था विद्यार्थी मित्रों, तो ये हती उत्पादन पद्धति। त्रण पद्धतिओमांथी एक पद्धति आपणे भण्या था उत्पादन पद्धति। एनी अंदर महत्वनी बाबतोनी वात करिए तो अर्थतंत्रनुं जुदा जुदा क्षेत्रों में वर्गीकरण, नंबर बे वस्तु के सेवानी पसंदगी, नंबर त्रण गृहिणीना घर कामनी सेवाओ, नंबर चार स्ववपराश, नंबर पांच संरक्षण पोलिस, नंबर छ आरोपित भाड़ो, नंबर सात बेवड़ी गणतरी, एनी अंदर मात्र अंतिम वस्तु मूल्य गणव, बीजू नंबर बी मूल्य वृद्धि पद्धति, मुख्य आठ परोक्ष वेरा ने सबसिडी, नंबर नौ पुनः वेचाण, दस घसारो बाद करवो, अग्यार निकास मूल्य, बार दान चोरी के गैरकायदेसर वस्तु मूल्य गणतरी में लेवात नहीं। आज की बात करिए तो आज में आवक पद्धति। कई पद्धति? आवक पद्धति। विद्यार्थी मित्रों तो आ पद्धति सौ प्रथम ख्याल प्रोफेसर पिगुए आप पद्धति आवक पद्धति ख्याल राष्ट्रीय आवक में कोने आप्यो? प्रोफेसर पिगुए आप्यो छे। अने एना ख्याल उपर थी आवक पद्धति ख्याल विकसावामां आव्यो छे। एनी अंदर वर्ष दरमियान देशना नागरिको अने राज्य के जे आवक प्राप्त करे छे तेनो सरवाळो करवाथी राष्ट्रीय आवक जाणी शकाय छे। विद्यार्थी मित्रों तेथी राष्ट्रीय आवक मापवानी आवकनी पद्धति में उत्पादन चार साधनों छे। आ चार साधनों में पहलू साधन छे जमीन, बीजू छे मूड़ी, त्रीजू छे श्रम अने चौथु छे नियोजक। आ चारे चार साधनों उत्पादन पद्धति में कामे लागे छे त्यारे एमने वळतर स्वरूपे भाड़ो, व्याज, वेतन अने नफा रूपी आवकनो सरवाळो जे थाय छे तेने राष्ट्रीय आवक तरीके ओळखवामां आवे छे। अने आ सरवाळामां विदेशोमांथी मळती आवक उमेरवानी अने आपणा देशमां वपरायेला विदेशी साधनोने भाड़ो, व्याज, वेतन, नफा रूपी जे चूकवणी करी होय ते एमांथी शुं करवामां आवे छे? बाद करवामां आवे छे। आ वात थई आवक पद्धति। आवक पद्धतिनो ख्याल कोणे आप्यो? प्रोफेसर पिगुए। एनी अंदर महत्वनी बाबतोनी वात करीए तो आवक पद्धतिनी अंदर महत्वनी आवको महत्वनी बाबतोनी वात आपणे करीए तो ज्यारे आवक पद्धति थी आपणे राष्ट्रीय आवकनी गणतरी करीए विद्यार्थी मित्रों त्यारे आवक पद्धति थी राष्ट्रीय आवकनी गणतरी करीए त्यारे केटलीक बाबतो तमारे शुं राखवी पड़े छे? ध्यान में राखवी पड़े छे। मां नंबर एक छे साधनोनी आवक गणवी। साधनोनी आवक गणवी। हवे साधनो क्या? तो उत्पादन चारे चार साधनों। विद्यार्थी मित्रों तो ये साधनों ने वर्तर स्वरूपे जे जे आवक प्राप्त थाय ए आवको आवक पद्धति में गणवामां आवे। एमां नंबर एक भाड़ानी आवक। जमीन मकान वगैरह जे भाड़ू मळे छे ते आवक तरीके गणाय। पोताना मकान में रहता होय तेमने पण भाड़ानी आवक मळे छे एम मानी एने आरोपित भाड़ू गणवामां आवे छे। पुस्तकोना कॉपीराइट्स अने पेटंट्स जेवा अधिकारों ने कारणे मळती जे आवको छे ए भाड़ारूपी आवको गणवामां आवे छे। नंबर बे छे व्याजनी आवक। लोकोने वर्ष दरमियान मूड़ी पर जे आवक मळे छे तेनी गणतरी थाय छे परंतु राज्य तरफथी मळती अथवा मळतुं व्याज बाकात राखवामां आवे छे। फरी वखत जो लोकोनी वर्ष दरमियान मूड़ी उपर जे आवक मळे छे तेनी गणतरी थाय छे परंतु राज्य तरफथी मळतुं व्याज बाकात रखाय छे कारण के राज्य करवेरा द्वारा आवक मेळवे छे अने व्याज तरीके ए नाणुं चूकवे छे एटले मात्र नाणानी हेरफेर थाय छे। नंबर सी छे
वेतन नी आवक श्रमिकों ने वर्ष दरमियान તેમના કાર્યના બદલામાં જે વેતન અને પગાર મળે છે એને અહીંયા ગણતરીમાં લેવામાં આવે છે. શ્રમિકોને વર્ષ દરમિયાન તેમણે જે કાર્ય કર્યું એના બદલામાં એમને વેતન મળે તો પગારમાં તો એ ગણવામાં આવે છે. એના પછી વાત કરીએ તો ડી નફાની આવક. રોકાણકારો નિયોજકો ને જે નફા અને ડિવિડન્ડ રૂપી આવક મળે છે તે ગણાય છે. કંપનીઓના અનામતના નફા અને તેના ઉપર ચૂકવાતા કરવેરાનો સમાવેશ પણ નફાની આવકમાં થાય છે. આ પહેલી વાત થઈ. સાધનોની આવકમાં ચાર આવકો, ભાડાની આવક, વ્યાજની આવક, વેતનની આવક અને નફાની આવક. હવે વાત કરીએ ન ગણવામાં આવતી આવકો. રાષ્ટ્રીય આવકમાં કઈ કઈ આવકો ન ગણવામાં? તો રાષ્ટ્રીય આવક માપવાની આવકની પદ્ધતિમાં બક્ષીસ, ઇનામ, ભેટ, લૂંટની આવક, ચોરી, બેકારી ભથ્થાની આવક કે વૃદ્ધાવસ્થામાં મળતી સરકારી સહાયની આવક તેમજ લોટરીની આવક વગેરે જેવી આવકો રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતી નથી. કેમ કે આને મેળવવા માટે કોઈ ખર્ચ કરવો પડતો નથી. નંબર ત્રણ, સરકાર દ્વારા અપાતી સબસિડી બાદ કરવામાં આવે. કારણ કે સબસિડી કોના દ્વારા આપવામાં આવે છે? સરકાર દ્વારા. માટે એમાંથી બાદ કરવામાં તો જ એને ચોખ્ખી રાષ્ટ્રીય આવક પ્રાપ્ત થાય. નંબર ચાર, વિદેશની ચોખ્ખી આવક ઉમેરવા. ત્યારે વિદેશથી આવક થાય, ચોખ્ખી આવક એટલે શું? જે નિકાસો આપણે કરીએ એની નિકાસ આવકમાંથી આયાતો પાછળ જે ખર્ચ કર્યો એમાંથી એમાં શું કરવામાં આવે? બાદ કરવામાં આવે. ત્યારે ચોખ્ખી આવક આપણને પ્રાપ્ત થાય છે. આ એની અંદર ઉમેરવામાં આવે છે. નંબર પાંચ, વપરાશી માલના સોદામાંથી મળતા કમિશન કે દલાલની આવક ગણવામાં આવે છે. વપરાશી માલના સોદામાંથી મળતા કમિશન કે દલાલની આવક ગણવામાં આવે છે. નંબર છ, જે આવકોથી અર્થતંત્રમાં વસ્તુ અને સેવાના ઉત્પાદનનો પ્રવાહ વહેતો હોય, જે આવકોથી અર્થતંત્રમાં વસ્તુ અને સેવાના ઉત્પાદનનો પ્રવાહ વહેતો હોય, જેનાથી અર્થતંત્રમાં વસ્તુઓના નાણાકીય મૂલ્યમાં વધારો થતો હોય તેવી આવકો અહીંયા ગણવામાં આવે છે. એના પછી સાત નંબર, સેકન્ડ હેન્ડ વસ્તુની આવકનો સમાવેશ થતો નથી. દાખલા તરીકે મોબાઈલના નવા મોડેલ આવતા જૂના મોડેલના વેચાણથી જે આવક થાય તે ગણાતી નથી. યાની સેકન્ડ હેન્ડ માલ જે વેચાય એની આવક ગણવામાં આવતી નથી. કારણ કે એને જ્યારે નવો વેચાણ કર્યું ત્યારે આવકને ધ્યાનમાં લઈ લેવામાં આવે છે. માટે એક વખત વસ્તુ ખરીદીને બીજી વાર વેચવામાં આવે છે ત્યારે તે આવકો ગણવામાં આવતી નથી. તો તમારે વસ્તુ ધ્યાનમાં રાખવાનું સેકન્ડ હેન્ડ વસ્તુ વેચે ખરાબ નહીં. ફરી વખત જો વિદ્યાર્થી મિત્રો, નિકાસ આવકની પદ્ધતિમાં વર્ષ દરમિયાન દેશના નાગરિકો અને રાજ્યોએ જે આવકો પ્રાપ્ત કરી તેના સ્વરૂપે જેમાં ભાડું, વ્યાજ, વેતન અને નફારૂપી આવકનો સરવાળો એટલે આવક પદ્ધતિ તરીકે એને ઓળખવામાં આવે છે. જેની મહત્વની બાબતોમાં સૌથી પહેલું સાધનોની આવક ગણવી. એમાં સાધનો ઉપર આપણે ગયા ચારે ચાર સાધન, એને આવક સ્વરૂપે ફરી વખત જો સાધનો કયા કયા છે? જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આ ચારે ચાર સાધનો વળતર સ્વરૂપે, યાની જમીનને ભાડું મળે છે, મૂડીને વ્યાજ મળે છે, શ્રમને વેતન મળે છે અને નિયોજકને નફો મળે છે. માટે આ ચારે ચાર બાબતો જેની અંદર ભાડાની આવક, વ્યાજની આવક, વેતનની આવક, નફાની આવક ધ્યાનમાં લેવામાં આવે છે. નંબર બે, ન ગણવામાં આવતી આવક. એની અંદર આપણે જોયું બક્ષીસ, ઇનામ, ભેટ, લૂંટની આવક, ચોરી, બેકારી ભથ્થાની આવક, વૃદ્ધાવસ્થા મળતી સરકારી સહાયની આવક, લોટરીની આવક, આ બધી ગણાતી નથી વિદ્યાર્થી મિત્રો.
આ બહુ અગત્યની વસ્તુ હતી. આ સવાલ તમારે ઘરે બેસીને તૈયાર કરવાનો છે, ઘરે બેસીને સવાલ તૈયાર કરશો એવી અપેક્ષા સાથે આજનો આ વિડીયો પૂર્ણ કરું છું. થેન્ક યુ વેરી મચ. તમારો આભાર.